નમસ્કાર મિત્રો, હું છું મીતા. આજે આપણે ચણાનો ઝીણો લોટ એટલે કે બેસનમાંથી પ્રોટીનથી ભરપૂર શીરો બનાવીશું. આને આપણે બેસનમાંથી બનાવ્યું છે એટલે તમને થોડોક લાઈવ મોહનથાળ જેવો પણ ટેસ્ટ આપશે. તો આ શીરો થોડો વધારે હેલ્ધી બને એટલા માટે આપણે તેને ખાંડની બદલે અહીં ગોળમાંથી બનાવીશું. હું અહીં 1 કપ જેટલું બેસન લેવાની છું, એટલે એનાથી અઢી ગણું એટલે કે અઢી કપ જેટલું હું અહીં પાણી લઈ લઉં છું. હવે શીરાને ફ્લેવર આપવા માટે હું અહીં પાણીની અંદર 8થી 10 સ્ટ્રિંગ જેટલું કેસર પણ મિક્સ કરી દઉં છું. અહીં આપણે જેટલું બેસન લીધું હોય એનાથી અડધો ગોળ લેવાનો છે. આ અડધા કપનું માપ છે, તો અહીં મેં અડધા કપ જેટલો ગોળ આ રીતે બારીક સમારીને લીધું છે. હવે આ બધો જ ગોળ ઓગળી ના જાય ત્યાં સુધી હાઈ ફ્લેમ પર આને આપણે 5 મિનિટ માટે બોઇલ થવા દઈશું. 5 મિનિટ પછી આપણે જોઈ રહ્યા છીએ કે ગોળ બધો જ ઓગળી ગયો છે અને પાણી પણ ઉકળવા લાગ્યું છે, તો ગેસને આપણે બંધ કરી દઈએ. હવે શીરા માટે અહીં આપણે થોડી જાડા તળિયાવાળી હોય અથવા તો નોનસ્ટિક હોય તેવી એક કઢાઈ લઈશું. બેસન એકદમ ડ્રાય હોય છે, એ પાણી અને ઘી એ બંને થોડું વધારે એબ્સોર્બ કરે છે. અહીં મેં અડધો કપ જેટલું ઘી લીધું હતું, એમાંથી 1 ટેબલ સ્પૂન જેટલું ઘી છે એ હું બચાવી રાખું છું. અહીં મેં રૂટીનમાં આપણે જે ઘરે ચણાનો લોટ વાપરતા હોઈએ છીએ ઝીણો, તે જ 1 કપ જેટલો લીધો છે. પણ અહીં તમે એકદમ ઝીણા લોટની બદલે મગસ ને મોહનથાળનો જે થોડો કરકરો લોટ આવે છે તે પણ લઈ શકો છો. ઘણીવાર કરકરો લોટ છે એ દિવાળી દરમિયાન જ મળતો હોય છે. રૂટીનમાં તમે માર્કેટમાં લેવા જાઓ તો અવેલેબલ નથી હોતો. તો ઘરે જ્યારે તમને અચાનક કંઈક ગળ્યું ખાવાનું મન થાય કે પછી પ્રસાદ બનાવવો હોય તો ઘરમાં જે ઝીણું બેસન બન્યું હોય એમાંથી પણ તમે આ શીરો બનાવી શકો છો. તો એટલા માટે મેં ઝીણો લોટ પસંદ કર્યો છે. બેસન એકદમ લીસું હોય છે, પણ એને આપણે ઘીમાં શેકીશું એટલે થોડું કરકરું અને દાણેદાર બની જશે અને આનો કલર થોડોક લાઇટ બ્રાઉન કલરનો ના થાય ત્યાં સુધી અહીં આપણે તેને શેકી લેવાનું છે. અહીં તમે જેટલું બેસન લીધું હોય એનાથી અડધો અડદ ઘી લઈને તેને શેકી લેશો તો બેસન સારી રીતે શેકાઈ જશે. આપણે જોઈ રહ્યા છીએ કે સરસ ફૂલવા લાગ્યું છે અને શેકાઈને થોડુંક લાલ થવા લાગશે એટલે અહીં આપણે જોઈ રહ્યા છીએ કે ઘી પણ એબ્સોર્બ કરવા લાગ્યું છે ને થોડું વધારે થીક પણ થઈ ગયું છે. તો હું અહીં ગેસને એકદમ લો કરી દઉં છું. આનાથી વધારે આપણે તેને ડાર્ક નથી થવા દેવાનું. અને આમાં આપણે ગોળનું પાણી મિક્સ કરીએ એ પહેલાં થોડું દૂધ મિક્સ કરીશું. તો આ રીતે બેસન સરસ શેકાઈ જાય પછી અહીં મેં અડધો કપ જેટલું દૂધ લીધું છે. આમાં આપણે થોડું થોડું દૂધ ઉમેરતા જઈશું અને આ બધું જ દૂધ એબ્સોર્બ થઈ જાય પછી જ એમાં આપણે બીજું દૂધ ઉમેરીશું. તો આ રીતે તમે દૂધ મિક્સ કરતા જશો એટલે શીરો છે થોડું એનાથી ક્રીમી પણ બનશે. એમાં થોડીક નાની નાની દાણી બનશે એટલે એમાંથી ચીકાશ પણ જતી રહેશે. એકલા પાણીમાંથી બનાવો એની બદલે આ રીતે થોડું દૂધ મિક્સ કરી દેશો તો એનાથી થોડો ટેસ્ટ પણ વધારે સારો લાગશે, એકદમ ક્રીમી બનશે. હવે દૂધ મિક્સ કર્યા પછી આ લોટ છે બધું જ દૂધ એબ્સોર્બ કરીને થોડો ડ્રાય ના બની જાય ત્યાં સુધી આપણે તેમાં ગોળનું પાણી મિક્સ નથી કરવાનું. સામાન્ય રીતે શીરો આપણે હંમેશા ઘઉંનો જાડો લોટ અને સોજી એ બેમાંથી બનાવતા હોઈએ છીએ, પણ આ રીતે બેસનમાંથી તમે શીરો બનાવશો તો એનો ટેસ્ટ છે એ થોડો લાઈવ મોહનથાળ જેવો આવશે. અને બેસન છે એ પ્રોટીનથી ભરપૂર હોય છે એટલે આ શીરો થોડો પ્રોટીન રીચ પણ બનશે અને કંઈક અલગ પણ લાગશે. જરૂરથી ટ્રાય કરી જોજો. હવે ગોળવાળું પાણી મિક્સ કરી દઈએ અને પછી હવે થોડીક વાર માટે ગેસને આપણે હાઈ ફ્લેમ પર કરી દઈશું જેથી આ ગોળનું પાણી છે એ જલ્દી એબ્સોર્બ થઈ જશે. બેસનનો શીરો બનાવીએ ત્યારે એ ગરમ ગરમ હોય ત્યારે તો એકદમ લસલસતો અને ઢીલો લાગે છે, પણ જેમ જેમ ઠંડો પડતો જાય એમ એ એકદમ ડ્રાય બનતો જાય છે. એટલે અહીં તમે જેટલો લોટ લીધો હોય એનાથી 2 થી અઢી ગણું તમે આમાં પાણી મિક્સ કરી શકો છો. અહીં મેં અઢી કપ જેટલું પાણી લીધું છે. તો શીરા માટે જેટલો લોટ લીધો હોય એનાથી 2.5 થી અઢી ગણું પાણી છે એ પરફેક્ટ માપ છે. એનાથી શું થશે કે શીરો ગરમ ગરમ હશે ત્યારે તો એકદમ ઢીલો રહેશે જ, પણ ઠંડો થઈ ગયા પછી પણ એ થોડો ઢીલો જ રહેશે, એકદમ ડ્રાય નહીં બને. તો અહીં પાણી બધું બળવા લાગ્યું છે ને શીરો ધીમે ધીમે બંધાવા લાગ્યું છે. હવે આમાં આપણે ઇલાયચી પાવડર મિક્સ કરી દઈએ, સાથે સૂકી દ્રાક્ષ મિક્સ કરી દઈશું અને થોડા કાજુ પણ મિક્સ કરી દઈએ. અહીં ગેસને મેં હાઈ ફ્લેમ પર જ રાખ્યો છે અને હવે આમાંથી ઘી છૂટું ના પડે અને શીરો સરસ બંધાઈ ના જાય ત્યાં સુધી સતત આપણે તેને હલાવતા રહીશું. શીરામાંથી બધું જ પાણી બળી જાય પછી
હવે આમાં ચળકાટ આવે એટલા માટે આપણે જે 1 ટેબલસ્પૂન જેટલું ઘી બચાવી રાખ્યું હતું તે આમાં મિક્સ કરી દઈશું. મગસ અને મોહનથાળ આપણે બેસનમાંથી જ બનાવતા હોઈએ છીએ, તો આનો ટેસ્ટ પણ થોડો એના જેવો જ લાગે છે. તમને જ્યારે કંઈક ગળ્યું ખાવાનું મન થાય કે પછી પ્રસાદ માટે પણ તમે આ બનાવી શકો છો. ફટાફટ બની જાય છે અને ટેસ્ટમાં પણ એ ખૂબ જ સરસ લાગે છે. પાણી બધું વળી જશે એટલે શીરો સરસ બંધાઈ જશે અને ધીમે ધીમે આ રીતે પેન પણ છોડવા લાગશે. કોઈ પણ શીરો બનાવો એમાં પાણી બરોબર બળ્યું ના હોય ને ઘી છૂટું ના પડે તો જ એ શીરામાં ચીકાશ આવી જતી હોય છે. પાણી બધું બળી જાય અને ઘી સેપરેટ થવા લાગે ત્યાં સુધી તમે એને શેકી લેશો તો શીરો ક્યારેય ચીકણો નહીં લાગે અને ખૂબ જ સરસ બનશે. તો અહીં આપણો શીરો સરસ બંધાઈ ગયો છે, સરસ શેકાઈ ગયો છે. તો ગેસને હવે આપણે બંધ કરી દઈએ અને ગરમા ગરમ શીરાને સર્વ કરીશું.